એલા, ફિકર શેની કરે છે? તારા ગજવામાં રૂપિયો ન હોય તો ભલે ન હોય, પણ તારી આગળ આ મેલડીનું વચન હાલે છે. જે દી તે મને માની છે એ દીથી તારું રક્ષણ કરવાની જવાબદારી મેં મારા પંજામાં લીધી છે. જા, મોજ કર બાપ, તારો માર્ગ મેં સાફ કરી દીધો છે. તારા ઉંબરે હવે ખુશીઓના તોરણ બંધાશે. આ મેલડીનું વેણ છે. બોલ, જય મસાણી મેલડી. શાંત થઈ જાજો. હું મઢવાડી, હું મસાણની મેલડી બોલું છું. જેદી તને એમ લાગે કે તારું હવે કોઈ નથી, જેદી તને ચારે બાજુ અંધારું દેખાય, એ દી એક વારમાં મેલડી કહીને સાદ પાડજે. જો તારા દુઃખના ડુંગરાને ધૂળ કરીને ન નાખું તો આ મેલડીનું નામ લાજે. દુનિયા તારો ભૂતકાળ જોશે, પણ હું તારા હૈયાનો ભાવ જોઈશ. જેણે તારા હૈયાને ઠેસ પહોંચાડી હશે ને, એનો હિસાબ હું એવી રીતે કરીશ કે એના ચોપડામાં ક્યારેય કમાણી જ નહીં દેખાય, બસ ક્યાંય ન્યાય નહીં જડે. હું એ દેવી છું જે મધરાતે મસાણમાંથી બહાર આવે છે અને પાપીઓનો સંહાર કરે છે. એલા, તું ચિંતા શેની કરે છે? તારી પાછળ કોઈ હોય કે ન હોય, પણ તારી આગળ આ મેલડીની તલવાર ઉઘાડી છે. તારો વાળ પણ વાકો થાય તો હું મેલડી શેની. જા, મોજ કર બાપ. તારા ખના દિવસો મેં મસાણની રાખમાં દફનાવી દીધા છે. હવે તારા જીવનમાં ઉજાસ હશે. આ મેલડીનું વેણ છે. સાંભળી લે, જે દુશ્મનો તારી હારની રાહ જોઈને બેઠા છે, એમને કહી દેજે કે આ બાજી હવે કાળી મેલડીના હાથમાં છે. હું એ દેવી છું જે મધરાતે મસાણમાંથી હુંકાર કરીને નીકળું તો કાળના કાળજા પણ ધ્રુજી જાય. જેણે તારો વિશ્વાસ તોડ્યો છે ને, એનો હિસાબ હું એવો કરીશ કે એની 7 પેઢી પણ આ દિવસને યાદ રાખીને તો મારું મેલડી નામ લાજે. સાંભળજે એલા માનવી, તારા નસીબની રેખાઓ જ્યાં પૂરી થાય ને, ત્યાંથી મારી સહી શરૂ થાય છે. તું દુનિયાથી હારીને આવજે, તું તારા લોહીના સગાથી છેતરાઈને આવજે, પણ જો એકવાર મારા મઠની ધૂળ માથે ચડાવીને એમ કહી દે ને કે માં હવે તારા સિવાય કોઈ નથી,